दोस्तों आगळ वधीए पहेला सब्सक्राइब बटन जरूरथी दबावो अने हाँ बेल बटन पण दबावो जेथी दरेके दरेक वीडियो जल्दी मळी शके। जो कॉन्सेप्ट वन में मैं तमने समझाव्युं तुं के समान चिन्ह धरावता बे विद्युत भारो समझ लो समान चिन्ह धरावता बे विद्युत भारो माटे मतलब एक हतो प्लस क्यू अने बीजो हतो प्लस फोर क्यू तो आ बन्ने विद्युतभारने जोड़ती रेखा पर क्या बिंदु विद्युत क्षेत्र शून्य हशे आ वात आपणे गई काले करी हती बराबर। तो आपणे त्रण बिंदु सिलेक्ट कर्या हता ए पछी वच्चेनो एक बी पी नाम आप्युं ने सी। चलो ए बिंदु भाई कोना घरे माइक्रोफोन चालू छे बंद करो माइक्रोफोन पछी वातो करो वैशाली ओके जो तो ए अने सी ए बिंदुए केम विद्युत क्षेत्र शून्य न होय एनु कारण आपणे समझ्या हता के आ प्लस क्यू द्वारा आ दिशा अने फोर क्यू द्वारा पण आ दिशा एटले एक ज बिंदुए बन्ने एक ज दिशामां हता एटले अहींया शून्य न होय एटले आपणे चोकडी लगावी हती। सिमिलरली आ बहारना सी बिंदुए अहींया पण प्लस फोर क्यू द्वारा आ दिशामां अने प्लस क्यू द्वारा पण आ दिशामां एक ज दिशामां एटले अहींया पण शून्य न होय तो शून्य होवानी शक्यता क्यां होय वच्चे अपने एनी पण चर्चा करी थी के अहींया आगळ एकनी दिशा छे अने एकनी दिशा छे एटले अहींया शून्य होई शके आ पी बिंदु आगळ आ बंने वडे विद्युत क्षेत्र अलग अलग निकाळ्या बराबर ई डेस परिणामे विद्युत क्षेत्र शून्य होय तो बंनेनी विरुद्ध दिशा हती एटले एकने प्लस लीधो एकने माइनस लीधो अने आपणे एल बाय थ्री मेळव्यो हतो। पछी शॉर्ट ट्रिकनी वात करता हता अने पछी आपणुं लेक्चर पूरुं थई गयुं समयना अभावे तो आजे आ शॉर्ट ट्रिक ने एक अलग पेज में लई लो। जो अहीं याद रखो बन्ने समान चिन्ह धरावता वीजभारो हता हाँ मूल्य अलग अलग हतुं पण समान चिन्ह धरावता वीजभारो हता तो धारो के एक क्यू वन होय आपणे एक रेखा लई लईए गई काले लेता हता ए प्रमाणे बधाने व्यवस्थित अवाज आवे छे ने ओके ओके तो जो अहीं आगळ एक क्यू वन लई लईए क्यू टू लई आ शॉर्ट ट्रिक याद रखजो ने एनो उपयोग पण करीशुं आपणे कारण के तमारे जे ई नीटनी एक्जाम में शॉर्ट ट्रिक नो उपयोग करवानो छे। चलो आपणे क्यू वन नुं मूल्य केटलुं हतुं हमणां हतुं ए प्लस क्यू अने क्यू टू नुं मूल्य प्लस फोर क्यू राइट एटले विद्युत भारो केवा हता समान चिन्ह वाला परंतु मूल्य अलग ओके समान चिन्ह परंतु मूल्य अलग तो एना माटे शून्य बिंदु नु अंतर आ प्रथम वीजभार थी धारो के आपणे अहींया लीधो तो खबर छे पी बिंदु एनो अंतर आपणे एक्स लीधो हतो ने कुल अंतर आपणने एल आपेलुं छे जोई लेजो बराबर कुल अंतर आपणने एल आपेलुं छे जोवुं होय तो बतावी दऊं कुल अंतर एल छे एक प्लस क्यू हतो एक प्लस फोर क्यू हतो अने आ अंतर एक्स लीधो हतो ओके तो शून्य बिंदुनुं अंतर एक्स बराबर याद राखजो एक्स बराबर जे विद्युत भार थी अंतर लो छो तमे जो आ क्यू वन थी विद्युत भार थी अंतर लो छो तो ऊपर क्यू वन रूट क्यू वन नीचे रूट क्यू वन प्लस रूट क्यू टू अने कुल अंतर गुणाकार में कुल अंतर एल दिस इज शॉर्ट ट्रिक आ शॉर्ट ट्रिक छे बराबर आपणे शॉर्ट ट्रिक लईए तो चेक तो करवी पड़े ने तो चलो चेक कर लईए आपणे हमणां जवाब लाया था ने एना साथे सरखावी लईए। चलो अहीं अंतर एक्स शोधवुं छे एक्स डायरेक्ट मेळवानुं एक्जाम में डायरेक्ट एक्स मेळवानुं शुं थयुं गोळा यस ए पेलो गोळो बंद कर दे थैंक यू अल्पेश बोल्यो के कोण बोल्यो के संदीप संदीप हवे बराबर ओके जो हवे रूट क्यू वन नुं मूल्य केटलुं छे बोलो बोलता रहो क्यू अने नीचे रूट क्यू टू नुं मूल्य केटलुं छे ना रूट क्यू वन नुं क्यू प्लस आ
फोर क्यू ने आखू अंतर केटू थाय एल चलो क्यू ऊपर रूट क्यू नू क्यू थाय ने नीचे रूट क्यू नू क्यू वगे वगे क्या नहीं देखा तो बराबर देखा है भूमि भाई बदान देखा है बराबर भूमि तमारो जियो ना कार्ड मा अबे देखायो भूमि देखायो ना ओके ओके चलो रूट क्यू हाँ फोर क्यू नो वर्गमूल केटलू थयो टू क्यू ने अहीं एल रहेशे ओके आखामा एल रहेशे आमा जो अहीं क्यू नीचे क्यू प्लस टू क्यू थ्री क्यू ने एल अहीं गुणाई गयो अब कैंसल थई गयो तो जवाब केटलो आव्यो एल बाय थ्री आपणे अहीं जवाब आवे तो गणतरी करीने केटलो आवे तो एल बाय आटलो बधु ना करवू पड़े समझ पड़ी ख्याल आव्यो आटलो बधु ना करवू पड़े पर अहींथी अंतर तमारे लेवू होय अहींथी अंतर जोजो तो नॉर्मली एल माइनस एक्स लो छो के नहीं कारण के एक्स शोधी नाख्यो तो एल माइनस एक्स तो एल माइनस एक्स तमे अहीं केवू लेशो एल माइनस एक्स की जगह एल बाय थ्री तो त्रण त्रण दू त्रण एक त्रण ओछा एक एटले ट्वेल्व बाय थ्री अंतर आवे के ना आवे आवे ने तो आ बाजू थी अंतर हूँ लई लू चलो आज दाखला ने हूँ एम कर दू के जो क्यू प्लस क्यू प्लस फोर क्यू अंतर एल तमे नीट में गणो तो शॉर्ट ट्रिक आ प्रमाणे उपयोग करवानी अहीं थी तमे आ अंतर एक्स लई लो चलो आ अंतर एक्स लई लो बोलो क्यों रूट फोर क्यू छे रूट फोर क्यू छे क्यू इज इक्वल्स टू प्लस वन कूलम ने क्यू क्यू वन इज इक्वल्स टू अरे आ वन कूलम छे ने आ प्लस फोर कूलम छे ओके एटले क्यू कूलम ने रूट फोर क्यू हाँ तो एक नो एक थाय ने वन थाय के ना थाय आ थयुं ने प्लस क्यू ने प्लस फोर क्यू सांभळजो आ तरफथी तमे लो ने अंतर तो पछी आ अंतर एक्स होय तो ए वखते ऊपर वर्गमूल में शुं आवे अहींया जो अहींया ऊपर वर्गमूल में कयुं हतुं आ हतुं हतुं के नहीं हतुं ने तो अहींया ऊपर वर्गमूल में शुं आवशे आ रह्यो आवशे हाँ अंदर आवशे फोर क्यू एटले फोर कूलम ज गणजो फोर कूलम एट्ले कन्फ्यूजन ना थाय वन कूलम एट्ले फोर क्यू भले रह्यो एनुं वर्गमूल पछी अहींया क्यू प्लस फोर क्यू अने अहींया शुं आवशे एल फोर क्यू नुं शुं लई लीए टू क्यू अहींया क्यू प्लस टू क्यू ने अहींया एल एट्ले टू क्यू थ्री क्यू एल आ जता रहे तो ट्वेल्व बाय थ्री दिस इज एल तमे शॉर्टमां आ तरफथी गणवुं होय तो गणी शको समझ पड़ी ने तो शॉर्ट ट्रिक समझता रहेजो हवे शॉर्टेस्ट ट्रिक तमने लखाऊ छु हाँ शॉर्ट ट्रिक शॉर्टेस्ट ट्रिक हवे समझजो बहु मस्त आइडिया छे आ क्यू वन क्यू टू बट याद रखो बन्ने धन विद्भार बन्ने विद्भार केवा धन अने एमना हाँ एमनु शून्य बिंदु अहींया लई चलो अहींया तो आ तरफनु जे अंतर छे टोटल अंतर एल कही दो तो आ तरफना अंतर ने एक्स वन कहीए समझो एक्स वन तो आ एक्स वन अंतर केवी रीते लेवा एक्स वन इज इक्वल्स टू जे तरफथी लो छो ऊपर एनु वर्गमूल नीचे बन्ने नो वर्गमूल क्यू वन प्लस रूट क्यू टू अने अहींया एल आ आ बात थई गई ओके आ अंतर जो एक्स टू होय तो आ अंतर ने एक्स टू ने कही थी लेवाय एक्स टू इज इक्वल्स टू हाँ वर्गमूल में शू आवशे क्यू टू अपॉन क्यू वन
અને અહીંયા શું આવશે? ખ્યાલ આવી ગયો? જે તરફથી ગણો છો ઉપર એનું વર્ગમૂળ અને પછી નીચે બંનેના વર્ગમૂળનો સરવાળો અને કુલ અંતર, જે તરફથી ગણો છો. મિતેશ ખબર પડી બેટા શોર્ટ ટ્રિક? મિતેશ, હા શોર્ટ ટ્રિક. હવે જે પેલા દાખલા મેં ગણ્યા છે ને, આજે જે દાખલા ગણ્યા છે ને, આ દાખલો આટલો લાંબો ગણવાની કોઈ જરૂર નહીં. કોઈ જરૂર ખરી? સીધું અહીંયા રૂટ ક્યુબ ફોર ક્યુબ ને એમ કેમ ફટાફટ જવાબ આવી જાય, એટલે એલ બાય થ્રી જવાબ આવે, જે મેં તમને અહીંયા લાવીને આપ્યો. જો આવી ગયો એલ બાય થ્રી, અને બીજી બાજુથી પણ અંતર સીધે સીધું મળી જાય. ઓકે, બટ મસ્ટ રિમેમ્બર, બંને વીજભારો કેવા હોવા જોઈએ? ધન સમાન નહીં હોય તો ચાલે, પણ એટલે બંને વીજભારો ધનના બદલે શું લખીએ? સમાન. સમાન લખશો તો પણ તોય ચાલે, ઋણ હોય તોય ચાલે, બરાબર. તો આનું અલગ સૂત્ર સમજાવું છું, આવી જશે, ઉદાહરણ લઈને સમજાવીશ, ડોન્ટ વરી. ઓકે, પ્રશ્નો બધા જ સમાધાન થશે. બંને સમાન વીજભાર હોય તો શોર્ટ ટ્રિકની અંદર જ વાત આવે છે. જો આ બધી હું પીપીટી મોકલીશો, બંને સમાન વીજભારો હોય તો આ પ્રમાણે, બરાબર, પ્લસ ક્યુ પ્લસ ક્યુ, સમાન વીજભારો લઈ લીધા. તો સમાન વીજભારોમાં શૂન્ય બિંદુ એક્ઝેક્ટ મધ્ય બિંદુ પર હોય. એક્ઝેક્ટ ક્યાં હોય? મધ્ય બિંદુ પર, યાદ રહેશે? ઓકે, એક્ઝેક્ટ મધ્ય બિંદુ પર. તો જો અંતર એલ હોય તો આ અંતર એક્સ બરાબર, હા યસ, કેટલું થાય? એલ બાય ટુ. ભલે એ બંને પોઝિટિવ હોય કે બંને નેગેટિવ હોય, ચિંતા નહીં કરવાની. ધીસ ઇઝ માઇનસ એ, સોરી, ધીસ ઇઝ માઇનસ ક્યુ, માઇનસ ક્યુ, તો પણ એનું અંતર એમ હોય, આ વચ્ચેનું અંતર એલ હોય, અને આ અંતર એક્સ લઈએ, તો પણ સૂત્ર તો આ રીવા જ લગાવવાનું. કારણ કે શબ્દ શું છે? સમાન. એમાં ચિહ્ન અને મૂલ્ય બંને સમાન. ફાઇવ ક્યુ ફાઇવ ક્યુ, ફોર ક્યુ ફોર ક્યુ, થ્રી ક્યુ થ્રી ક્યુ, એટ ક્યુ એટ ક્યુ, માઇનસ થ્રી ક્યુ માઇનસ થ્રી ક્યુ. ખ્યાલ આવ્યો? શોર્ટ ટ્રિક કે જો બંને સમાન વિભાગ, તો કોઈ ગણતરી નહીં કરવાની. એનું મધ્ય બિંદુ તમને એલ આપેલું હોય તો સીધું એલ બાય ટુ, પાંચ સેન્ટીમીટર આપેલું તો ટુ પોઈન્ટ ફાઇવ, દસ સેન્ટીમીટર આપેલું તો પાંચ સેન્ટીમીટર, એમ લખી દેવાનું. માઇન્ડ ઇટ? ખ્યાલ આવ્યો? ઓકે, હવે આપણે નેક્સ્ટ લઈએ છીએ, જે હમણાં તમે પ્રશ્ન કર્યો કોઈ કે મને, વિરુદ્ધ ચિહ્ન ધરાવતા વિદ્વારો માટે. ઓકે, ઉદાહરણ લઈએ, પછી આ તમને ખબર છે, પહેલાં હું ઉદાહરણ ગણાવું છું, પછી શોર્ટ ટ્રિક આપું છું. હમણાં શોર્ટ ટ્રિક આપી તો તમે ફટાફટ ગણવા લાગી જશો, એવું નથી કરું. પહેલાં ઉદાહરણ ગણી લઈએ. પ્લસ ક્યુ અને માઇનસ નાઇન ક્યુ બે વીજભારો છે, પ્લસ ક્યુ અને માઇનસ નાઇન ક્યુ. આ વીજભારો માટે વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે. પ્લસ ક્યુ અને માઇનસ નાઇન ક્યુ વીજભારને જોડતી રેખા પર કયા બિંદુ વિદ્યુત ક્ષેત્ર? આપણે ત્રણ બિંદુ નક્કી કર્યા હતા, અહીંયા લઈ લઈએ આ એ બિંદુ, વચ્ચે કોઈ બી જગ્યા પી બિંદુ, અને અહીંયા બી બિંદુ. બી સી ગમે તે લઈ શકતા હતા. ચલો અહીંયા હું વાત કરું, પહેલાં વચ્ચે વાત કરીએ. તો વચ્ચે ક્યુ વન દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કેવું હોય? દૂરની તરફ હોય, હોય ને? આના દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર જેને આપણે ઈ વન કહીએ, તો ઈ વન કઈ તરફ હોય? આ તરફ હોય, હોય કે નહીં? હોય ને? અને આ નાઇન ક્યુ દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર પણ આ દિશામાં જ હોય? ઈ ટુ લઈએ, આના દ્વારા ઉદ્ભવતું. તો અહીંયા તો બંને એક જ દિશામાં હોય, તો શૂન્ય બિંદુ વચ્ચે મળવાની શક્યતા ખરી? કોઈ શક્યતા નહીં, કારણ કે એક જ દિશામાં હોય તો આપણે ન મેળવી શકીએ. એટલે હવે શૂન્ય બિંદુ વચ્ચે મળવાની કોઈ શક્યતા નથી. બીજી વાત, અહીંયા હું મોટો વીજભાર નાઇન ક્યુ કહું તો તમારે ચિહ્ન વગર જ વિચારવાનું કે યસ નાઇન ક્યુ મોટો વીજભાર છે, ક્યુ નાનો વીજભાર છે. ચિહ્ન વગર વિચારવાનું, ચિહ્ન તો ફક્ત દિશા માટે છે. એટલે નાઇન ક્યુ મોટો વીજભાર અને ક્યુ નાનો વીજભાર, એ રીતે ગણશો. ઓકે, ચલો એ બિંદુએ વાત કરીએ. તો એ બિંદુએ આના દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કેટલું હોય? આ તરફ હોય, જેને ઈ વન લખીએ. આ નાઇન ક્યુ દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર એની તરફ હોય, કારણ કે માઇનસ છે ને, એટલે કઈ દિશામાં હોય? એની, તો ઈ ટુ હોય. તો આ શક્યતા ખરી? યસ, અહીંયા ઝીરો હોવાની શક્યતા ખરી, રાઈટ. હવે આપણું બિંદુ કયું રહ્યું? બી બિંદુ રહ્યું. બી બિંદુએ આના દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં હોય? તો કે આ દિશામાં.
અને આના દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં હોય? 9Q દ્વારા. બરાબર, આપણે બી બિંદુના બદલે 9Q પર લઈ લીધું. હા, બી બિંદુ. આના દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કોના દ્વારા? આ પ્લસ ક્યુ દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર એનાથી દૂર હોય, દેટ ઇઝ E1. અને 9Q દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર એની તરફ E2. રાઈટ. તો અહીંયા શૂન્ય હોવાની શક્યતા ખરી, મતલબ આ બે જગ્યાએ શૂન્ય હોવાની શક્યતા ખરી, વચ્ચે નહીં. બટ યાદ રાખો, આ નાનો વીજભાર છે, પ્લસ ક્યુ નાનો વીજભાર છે, 9Q મોટો વીજભાર છે. તો આ નાનો વીજભાર છે, દૂર જતાં જતાં એની અસર કેવી થઈ જાય? ઓછી થઈ જાય. અને અહીંયા મોટો છે એટલે એની અસર વધુ છે, એટલે અહીંયા પણ શૂન્ય હોવાની શક્યતાને આપણે કેન્સલ કરીશું, નહીં મેળવીએ શૂન્ય બિંદુ, અહીંયા ક્યારેય નહીં મેળવીએ. તો હવે યાદ રાખજો, બે વીજભારો આપેલા છે, એમાં શૂન્ય બિંદુ ક્યાં હશે? નાના વીજભારની આ તરફ, નાના વીજભારની આ તરફ. ધન નહીં, નાનો. જો 9Q અને Q, મેં તમને પહેલાં જ કહ્યું છે, ચિહ્નમાં જ જુઓ, સમજ્યા કે નહીં? કારણ કે 9Q પણ મોટો જ વીજભાર છે, ઋણ છે, પણ એ મોટો વીજભાર થાય ને. તો બોલો, આ બેમાંથી કયો વીજભાર મોટો? 9Q. તો આપણે Q ની આ તરફ, આ જે બિંદુ છે, અહીંયા શૂન્ય બિંદુ મેળવશું, હંમેશા યાદ રાખજો. ચલો હવે મને કહો, મેં 8Q વીજભાર લીધો અને 50, ચલો Q ના બદલે કુલમ લઉં, વારંવાર પછી Q નું વર્ગમૂળ કાઢ્યું તો તમે 8 કુલમ અને -50 કુલમ વીજભાર છે. બોલો, શૂન્ય બિંદુ ક્યાં હશે? આ તરફ, 8 કુલમ તરફ હશે કે 50 કુલમ તરફ? યસ, 8 કુલમ. હા, અહીંયા હશે. ખ્યાલ આવે ને? હા. તો હવે ખ્યાલ આવે, મોટા વીજ નાના વીજભારની બાજુમાં હોય. ચિહ્નની દ્રષ્ટિએ નહીં વિચારવાનું, ચિહ્નની દ્રષ્ટિ વિચારે તો નાનો આ કહેવાય, પણ નહીં, એના મૂલ્યની દ્રષ્ટિએ વિચારો તો મૂલ્યની દ્રષ્ટિએ નાનો વીજભાર કયો કહેવાય? આરે આ કહેવાય. યાદ રાખશો? ઓકે, આ વાતને જવાનું. બસ, તો હવે અહીંયાથી અંતર લઈ લીધું. ચલો, આ અંતરને હું x લઈ લઉં. આ અંતરને કેટલું લઈ લઉં? x. તો આ અંતર કેટલું થશે? L-x થશે, x થશે. તો આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર, સોરી, અહીંયા નહીં લેવાય, આ કાઢી દઈએ. આપણું શૂન્ય બિંદુ અહીંયા છે. ચલો, અહીંયાથી આનું અંતર x લઈ લઉં, થાય કે નહીં? Q1નું અંતર પહેલાંનું. તો બીજાનું અંતર અહીંયાથી કેટલું થાય? L+x થશે અહીંયા સુધી, બરાબર. તો લખી દઈએ, અહીંયા A પાસે Q1, આને Q1 કહીશું ને આને Q2 કહીશું. પછી મને Q1 અને Q2 વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્ર અનુક્રમે, Q1 અને Q2 વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્ર અનુક્રમે કેટલા? E1 અને E2 હોય તો. ચલો, E1 ઇઝ ઇક્વલ્સ ટુ શું થશે? K. Q1 ની જગ્યાએ કેટલા મૂકીશું? Q. ને અપોન આનો અંતર કેટલું થશે? X² સિમિલરલી E2 બરાબર શું થશે? K. Q2 ની જગ્યાએ કેટલા મૂકીશું? 9Q. અને અંતર L X. ઓકે, સરસ. મતલબ હવે પહેલાના જેમ તમને ખ્યાલ આ. ઓકે, એ આગળ કુલ વિદ્યુત ક્ષેત્ર E' હોય તો E' બરાબર શું થાય? 0 થાય. થાય કે નહીં? તો E' બરાબર E1. બોલો, આમાંથી મોટું કયું, નાનું કયું? તો એકમાંથી બીજાને બાદ કરીશું, કારણ કે એકનું આ તરફ છે મૂલ્ય ને બીજાનું આ તરફ છે. ઓકે, તો E1 - E2. ચલો, આ 0 છે, E1 આ રહ્યો, કેટલું છે? અપોન X² માઇનસ K ઇન્ટુ 9Q અપોન
એલ પ્લસ એક્સનો સ્ક્વેર. આ ઝીરો છે એટલે આને આ તરફ લાવી દઈએ, ઈડે ઝીરો છે એટલે મૂકી દીધું, આને આ તરફ લાવી લઈએ. તો નાઇન કે ક્યુ અપોન એલ પ્લસ એક્સનો સ્ક્વેર ઇઝ ઇક્વલ્સ ટુ કે ક્યુ અપોન એક્સનો સ્ક્વેર. કઈ વસ્તુ જાય? કે ક્યુ. કે ક્યુ બધાનું વર્ગમૂળ નીકળે, નાઇનનું કેટલું થાય? ત્રણ થાય. એલ પ્લસ એક્સનું સ્ક્વેર એટલે એલ પ્લસ એક્સ, ઉપર વન અને નીચે એક્સ. એક્સ અહીંયા લઈએ, એલ પ્લસ એક્સ અહીંયા લઈએ, તો થ્રી એક્સ બરાબર એલ પ્લસ એક્સ. એક્સને આ બાજુ લઈએ, ટુ એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ એલ. એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ એલ બાય ટુ. તો આ અંતર કેટલું મળ્યું? એલ બાય ટુ. તો આ અંતર શું, આ અંતર કઈ રીતે લઈશું? એલ પ્લસ એલ બાય ટુ લો એટલે તમને થ્રી એલ બાય ટુ મળે કે ના મળે? મળે ને, મળે ને, અંતર મળી જાય કે ના મળે? હા, તો આ તો થઈ ગયું આપણું ગણતરી બરાબર. હવે આની શોર્ટ ટ્રિક લઈશું, શોર્ટ ટ્રિક લઈએ, શોર્ટ ટ્રિક લઈએ બરાબર. ચલો શોર્ટ ટ્રિક લઈએ. શોર્ટ ટ્રિક કેટલા જણા છે એડ થયેલા? 34 જણા છે. ઓકે, 34 છે. હા, એમાં બે અકાઉન્ટ, હા એમાં બે અકાઉન્ટ તો મારા છે એટલે 32. ઓકે ઓકે. જો હવે શોર્ટ ટ્રિક, શોર્ટ ટ્રિકમાં આપણે કેવા વિજભાર હતા? કોઈ પ્રશ્ન પૂછે તો કેવા હતા? વિરુદ્ધ ચિહ્નવાળા. કેવા હતા? હા, વિરુદ્ધ ચિહ્નવાળા. હા, મતલબ એક પ્લસ ક્યુ વન, એક માઇનસ ક્યુ ટુ. ઓકે, એક પ્લસ છે ને એક માઇનસ છે. તો હવે એમનું પોઈન્ટ મેં તમને કહ્યું હતું, નાનો ધારો કે નાનો છે, અહીંયા લખી દઈએ ક્યુ વન ઇઝ લેસ ધેન ક્યુ ટુ, એવું લખી દઈએ એટલે ક્યુ વન નાનો છે ને ક્યુ ટુ મોટો છે. ચાલો, તો આ ટોટલ અંતર આપણું એલ છે. જો આ અંતર એક્સ હોય, ખ્યાલ આવે છે? તો આ એક્સ શોધવાનું સૂત્ર કોની નજીક છે? ઉપર નાનો વિજભાર આવશે તો રૂટ ઓફ ક્યુ વન નીચે. હવે યાદ રાખજો, હા હવે યાદ રાખજો, રૂટ ઓફ ક્યુ ટુ માઇનસ રૂટ ઓફ ક્યુ વન અપોન એલ. પેલામાં ક્યુ વન પ્લસ ક્યુ ટુ હતું ને, અહીંયા ક્યુ ટુ મોટાનો રૂટ માઇનસ નાનાનો રૂટ. ઓકે, ચલો ચેક કરીએ. આપણે ચેક કર્યા વગર તો કોઈ સૂત્ર ચલાવતા જ નથી. તો ક્યુ વન આપણી પાસે કેટલું હતું પેલા દાખલામાં? હા, જોઈ લો, પ્લસ ક્યુ અને પેલું માઇનસ નાઇન ક્યુ. ઓકે, હા આ એટલે હવે પ્લસ ક્યુ એટલે વન કુલમ, માઇનસ નાઇન કુલમ. ઓકે, ચાલશે ને? નાઇન કુલમ લખું તો ક્યુ ની જગ્યા કુલમ. ઓકે, તો એક્સ બરાબર, જો ચિહ્ન નહીં લખવાનું, રૂટમાં માઇનસ નહીં લખવાનું, મેં પહેલાં જ કીધું છે ચિહ્ન નહીં લખવાનું, ચિહ્ન મેં આગળ લખી દીધું છે. તો રૂટ ક્યુ વન એટલે વન કુલમ, રૂટ ક્યુ ટુ એટલે નાઇન કુલમ, માઇનસ વન અને એલ. ચલો, વનનું રૂટ વન, એટ માઇનસ વન, નાઇન માઇનસ વન, થ્રી માઇનસ વન, હા એટલે બે બે લખું ચાલે ડાયરેક્ટ, ને ગુણ્યા એલ એટલે એલ ઉપર લખી દઉં ચાલે. આવી ગયો જવાબ? અને અહીં ધારો કે કોઈ એમ કે સર મારે અહીંયાથી એક્સ લેવું છે, તો કોઈ એમ કે મારે અહીંયાથી એક્સ લેવું છે તો એ એક્સ કેવી રીતે લેશું? તો કોનું વર્ગમૂળ લેવાનું? આનું. ચાલો, એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ આનું વર્ગમૂળ કેટલું થશે? નાઇન કુલમ, કુલમ લખવાની જરૂર નહીં, નાઇન પછી રૂટ વન પ્લસ, સોરી
एल, नाइन एटले थ्री, अहीं टू माइनस वन अने एल थ्री माइनस थ्री बाय टू एल, ओके थ्री बाय टू एल। हाँ आई गया तो आज जो देखा था थ्री एल बाय टू आता नहीं आते अंतर। तो शॉर्ट ट्रिक याद रह से, याद रह से शॉर्ट ट्रिक याद रह से तुमने लोगों ने। हाँ विरुद्ध विचारो हो तो जेनी तरफ थी अंतर लो ना ऊपर ए जेनी तरफ थी अंतर लो, जो मैं अहियां थी अंतर ली दो तो आ ली दो, अहियां थी अंतर ली दो तो आ ली दो। ओके ओके याद रह से ने, ओके शॉर्ट ट्रिक, शॉर्ट ट्रिक याद रख जो। ओके चलो E वर्सेस X नो आलेख, E એટલે વિદ્યુત ક્ષેત્ર અને X એટલે અંતર, અંતર બરાબર। અહીં આપણે E વર્સેસ X નો આલેખ લેતી વખતે વિદ્યુત ભારને વિચાર કરી દઈએ, તો ધન વીજભાર માટે પહેલા ધન વીજભાર માટે પોઝિટિવ ચાર્જ આપણે વિચારી લઈએ કે એક પોઝિટિવ ચાર્જ લઈ લઈએ, તો ધારો કે એક પોઝિટિવ ચાર્જ છે અહીં આગળ, પોઝિટિવ ચાર્જને પ્લસ ક્યુ લઈ લઈએ, याम समतल एना अंदर थी पसार था एवं विचार लेंगे। तो धारो कि याम समतल आ प्रमाण तमे जानो छो के याम समतल में एक्स अक्ष होय अने वाय अक्ष होय, एक्स अक्ष अने बीजो लई लिए वाय अक्ष। याद राखीशु के एक्स अक्ष पर विद्युत क्षेत्र पहलो सॉरी वाय अक्ष पर विद्युत क्षेत्र है, तो अहीं ई लईशु અને આ અંતર છે એટલે એક્સ અક્ષ પર અંતર લઈશું। વિદ્યુત ક્ષેત્ર માટે યાદ રાખજો, જો વિદ્યુત ક્ષેત્રમાં જે જમણી બાજુ ગતિ કરે છે ને એને ધન લઈશું, જમણી બાજુ સમજો, જમણી બાજુ ગતિ કરે છે એને ધન લઈશું અને ડાબી બાજુ ગતિ કરે છે વિદ્યુત ક્ષેત્ર એને ઋણ લઈશું। મતલબ કે જો વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં જતું હોય, આ દિશામાં સમજો, આ દિશામાં, તો ઈને આપણે કેવું લઈશું, પોઝિટિવ, અને જો વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં જતું હશે તો એને આપણે લઈશું નેગેટિવ। યાદ રાખો આ જો વાય અક્ષ પર લીધું છે તો પોઝિટિવને ઉપર લેવું પડશે અને નેગેટિવને ક્યાં લેવું પડશે, નીચે લેવું પડશે। ઓકે અંતર વધે એનો અર્થ એવો થયો કે અંતર આ દિશામાં જાય છે, અંતર વધે એનો અર્થ એવો થયો કે અંતર આ દિશામાં જાય છે। ઉભારો આ થોડી ત્રાસી છે રેખા, એને સીધી કરી લઈએ, ના ના થઈ જશે, સીધી થઈ જશે, હા થઈ ગઈ લગભગ થોડી, હવે ત્રણ હવે બરાબર છે, બરાબર થઈ ગઈ, બરાબર છે, એક્ઝેક્ટ કાટ ખૂણો દેખાય ચાલશે વાંધો। ઓકે તો આ દિશામાં અંતર વધે, આપણે ઈનું સૂત્ર જાણીએ છીએ, ઈનું સૂત્ર આપણું કેવું છે, ઈ ઇઝ પ્રપોર્શનલ ટુ, ઈ ઇઝ પ્રપોર્શનલ ટુ વન અપોન એક્સ સ્ક્વેર, એક્સ અંતર હોય તો એક્સ સ્ક્વેર, યા છે ને ઇઝ ઇક્વલ ટુ ક્યુ ક્યુ અપોન આર સ્ક્વેર, આર અંતર હતો અહીંયા અંતર એક્સ છે તો નીચે એક્સ સ્ક્વેર આવે છે, એક્સ સ્ક્વેર આવે છે મતલબ કે અહીંયા અંતર સાથે વિદ્યુત ક્ષેત્રમાં ઘટાડો થાય। કાલ્પનિક રીતે મનમાં તમે જાણો છો કે જો પ્લસ વિદ્યુત ભાર હોય તો વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કેવી હોય, આ પ્રમાણે હોય, બહારની તરફ હોય। ઓકે હવે તમે અહીંયા આગળ યામ સમતલ મૂકી દીધું છે, અહીંયા આગળ યામ સમતલ મૂકી દીધું છે, તો અહીંયાથી આમ જતી રેખા છે, જો અહીંયાથી આમ જતી રેખા છે ને અહીંયાથી આમ જતી, તો અહીંયાથી આમ જતી રેખા એટલે આ તરફ ધન છે અને અહીંયાથી આમ જતી રેખા છે, તો આમ જતી રેખા છે એટલે આ તરફ કેવું છે, ઋણ છે, માઇન્ડ ઇટ, પોઝિટિવ છે તો અહીંયાથી રેખા કઈ તરફ જાય છે, આ બિંદુ થી રેખા આ તરફ જાય છે, જાય છે કે નહીં, તો આ તરફ જાય ને આપણે શું કહીએ છીએ, પોઝિટિવ, ને અહીંયાથી રેખા કઈ તરફ જાય છે, આ તરફ, તો આ તરફ જતી રેખાને આપણે શું કહીએ છીએ, નેગેટિવ। તો આ વિદ્યુત ભારનું પહેલા ચરણમાં, પહેલા ચરણમાં શું છે, તો કે જેમ નજીક હશે એમ વિદ્યુત ભાર, વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેવું હશે, વધુ, તો વધુ હોય એટલે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય વધુ હોય। ઓકે અંતર વધવાની સાથે વિદ્યુત ક્ષેત્રમાં શું થાય, ઘટાડો થાય, ઘટાડો થાય
ઘટાડો થાય ને અહીંયા જતાં આ પ્રમાણે જેમ અંતર વધે અનંત અંતરે, મતલબ કે એક્સ ટેન્સ ટુ ઇન્ફિનિટી તો ઈ ટેન્સ ટુ ઝીરો. તો આપણો આલેખ કેવો બનશે? આલેખનો કલર અલગ કરી દઈએ. ઓકે, તો આપણો આલેખ કેવો બનશે? આવો જ બનશે. આપણો આલેખ કેવો બનશે? આ તરફ, આ તરફ. હવે આ તરફ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઋણ છે, ઋણ છે કે નહીં? આ તરફ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઋણ હોય, એટલે કારણ કે ક્ષેત્રરેખા આ તરફ ગતિ કરે છે એટલે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઋણ. તો ઋણ હોય તો ઉપર ના દર્શાવાય, ક્યાં દર્શાવાય? નીચે દર્શાવાય. તો ઋણ હોય તો યાદ રાખો, યાદ રાખો, ઋણ હોય તો અહીંયા આગળ આમ જતી દિશા છે એટલે નીચેની તરફ વિદ્યુત ક્ષેત્ર આવશે. તો જેમ નજીક દૂર હશે એમ એનું મૂલ્ય વધારે, અને નજીક આવશે એમ એનું મૂલ્ય કેવું થઈ જશે? ઓછું. એટલે વિદ્યુત ક્ષેત્ર ધન વિદ્યુત ભાર વડે વિદ્યુત ક્ષેત્રની દિશા. આમાં ખ્યાલ આવે, આમાં ખ્યાલ આવી ગયો, આવી ગયો કે નહીં આવ્યો? બોલો, કોઈ પ્રશ્ન, કોઈ પ્રશ્ન બોલો. જો સમજાવ. ઓકે ઓકે, સમજાવ. આમાં આમાં તો ખ્યાલ આવી ગયો, આમાં ખ્યાલ આવી ગયો. પહેલા આમાં ખ્યાલ આવી ગયો કહો, પછી આ ફરી સમજાવ. આમાં ખ્યાલ આવી ગયો, આમાં ખ્યાલ આવે કે ના? ઇઝ પ્રપોર્શનલ ટુ એક્સ સ્ક્વેર છે એટલે અંતર નજીક હોય ત્યારે વધારે હોય, જેમ દૂર જેમ ઘટવા લાગે ઘટવા લાગે. ઓકે, હવે આ તરફ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઋણ છે. ઋણ હોય એટલે સમજો, ઋણ હોય એટલે નજીક હોય, એટલે જેમ અહીંયા મૂલ્ય વધારે હતો એમ ઋણ દિશામાં મૂલ્ય વધારે છે નજીક હોય ત્યારે. ક્લિયર, ક્લિયર. ઋણ દિશામાં ઈ ઇઝ પ્રપોર્શનલ ટુ વન અપોન એક્સ સ્ક્વેર છે, આ દિશા ઋણ છે. તો જેમ નજીક હોય એમ ઋણમાં મૂલ્ય વધારે, કારણ કે વિદ્યુત ક્ષેત્ર રેખા જો આ દિશામાં જઈ રહી છે, જઈ રહી છે ને આગળ જતા કઈ દિશામાં, તો નજીક હોય એમ એનું વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઋણ દિશામાં વધારે. જેમ જેમ દૂર જાય એમ ઋણ દિશામાં ઘટતું જાય, ઋણ દિશામાં ઘટતું જાય એટલે કે ધનની તરફ થતું જાય, એટલે આ વિદ્યુત ક્ષેત્ર રેખા આ પ્રમાણે બને. હવે ખ્યાલ આવ્યો, ખ્યાલ આવી ગયો ને? હવે આ જ પ્રમાણે જો ઋણ વિદ્યુતભાર હોય તો સમજાવો, હવે તમારા મગજમાં પરફેક્ટલી બેસી જશે, કારણ કે આ તો પહેલું ભણો છો એટલે. ઋણ વિદ્યુતભાર હોય તો, તો તમને એવું લાગતું હશે કે ઋણ વિદ્યુતભાર માટે બનાવીએ, તો ચલો ઋણ વિદ્યુતભાર માટે બનાવીએ. આપણો વિદ્યુતભાર કેવો છે? માઇનસ ક્યુ. એના માટે યામ સમતલ બનાવી દઈએ આપણે. ઓકે, એક આ પ્રમાણે સીધું આ વર્તુળ બની ગયું. રેખા સિલેક્ટ કરવાની રહી ગઈ, એક આ પ્રમાણે લઈ લઈએ. કોક મોબાઈલ ડાયલ કરે છે, ભાઈ મોબાઈલ ડાયલ ના કરો, મૂકી દો મોબાઈલને, મચડવાનો અહીંયા અવાજ આવે. ચેટિંગ કરતા હો, ચાલુમાં ચેટિંગ કરતા હોય. સાહેબ સાહેબનું કામ કે આપણે આપણું કામ કરીએ. ઓકે, નેગેટિવ ચાર્જ છે. નેગેટિવ ચાર્જમાં તમે જાણો છો નેગેટિવ ચાર્જ દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર આમ આવે, આમ આવે ને, અહીંયાથી આમ આવે, અહીંયાથી આમ આવે, અહીંયાથી આમ આવે. આટલું તો ખબર છે ને, આટલું તો ખબર છે. તો આ તરફ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેવું હોય? આ તરફ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેવું હોય? આમ આવે છે એટલે આ દિશામાં આવે એટલે કેવું હોય? ઈ, હા, નેગેટિવ. અને આ દિશામાં આવે તો ઈ કેવું હોય? પોઝિટિવ. એ તો આપણે આ જ હતું ને, આ દિશામાં પોઝિટિવ નેગેટિવ, મેં આમ આમ લખી દીધું છે. વાત તો એકની એક જ રહેવાની. તો નેગેટિવ હોય તો બોલો અહીંયા દર્શાવીશ કે અહીંયા દર્શાવીશ? આ તરફના વિદ્યુત ક્ષેત્રને અહીંયા દર્શાવીશ કે અહીંયા દર્શાવીશ? બોલો, નીચેના ચરણમાં કે ઉપરના ચરણમાં દર્શાવાય? નીચેના, નીચેના, હા નીચેના, કારણ કે આ તરફ છે. તો વિદ્યુત ક્ષેત્ર હવે આ પ્રમાણે દોરી દેવાનું તમારે, ખબર પડી? નજીક હોય એટલે ઋણનું મૂલ્ય વધારે, જેમ દૂર જાય એમ ઋણનું મૂલ્ય શું થાય? ઘટતું જાય, ઘટતું જાય, ઘટતું જાય. વિદ્યુત ક્ષેત્ર આમ દૂર જાવ તો ઘટે કે નહીં? ઋણ માટે પણ ઘટવાનું ને દૂર જાય તો, ખબર પડી? એકચ્યુઅલી ગઈકાલે બી ટેકનિકલી પ્રોબ્લેમ મારી સાઈડથી નથી, છતાં પણ મને ખબર હતી કે આ વાદળ છે, વાતાવરણ છે, બે ચાર જણા નથી જોઈ શકતા, એટલે મેં આખું લેક્ચર રેકોર્ડ કર્યું હતું. આજે પણ રેકોર્ડિંગ ચાલુ છે,
આજે પણ રેકોર્ડિંગ ચાલુ છે. આ નીટના લેક્ચર હશે ને હું રેકોર્ડ કરીને મોકલીશ. પહેલાં લેક્ચર છે મારી પાસે ઓલરેડી રેકોર્ડેડ છે, આ રેકોર્ડેડ નથી એટલે હું રેકોર્ડ કરીને મોકલું છું, એટલે કોઈને મુશ્કેલી ન પડે. ચલો શરૂઆત કરી આપે ફરી પાછું. તો અહીંયાથી બોલો બોલો કોઈ પ્રશ્ન. ચલો અહીંયા જો આ દિશા છે એટલે નેગેટિવ, સમજો આ દિશા છે એટલે નેગેટિવ, આમ વિદ્યુત ક્ષેત્ર આવે એટલે નેગેટિવ. નેગેટિવ હોય તો એનો આલેખ કેવો હોય? આ પ્રમાણે નીચેના ક્વોડ્રન્ટમાં. ઓકે, ખ્યાલ આવ્યો? આ તરફ, આ તરફ કેવી દિશા છે? આ દિશા. ને આ દિશા હોય તો કેવી હોય? પોઝિટિવ. પોઝિટિવ હોય તો એનો આલેખ ક્યાં આવે? ઉપર. આલેખ તો ખ્યાલ છે ને, આલેખ તો ખ્યાલ આવે ને. ખાલી તમે ધન અને ઋણ દેખો. અહીંયા જો નેગેટિવ છે એટલે આ દિશામાં એની આપણું આર્ય ક્વોડ્રન્ટ છે, તો અહીંયા આમ જાય છે એટલે ધન છે એટલે અહીંયા ઉપર આવશે, એટલે આપણો ગ્રાફ કેવો દોરી નાખવાનો તમારે? બસ ગ્રાફ દોરતા આવડવું જોઈએ. આવડી જાય? ખાલી ધન અને ઋણ. નેગેટિવ છે તો આમ આવે એટલે નીચે, પોઝિટિવ છે એટલે આમ આવે એટલે ઉપર. જો આ બંનેમાં જો ધનમાં પહેલું ને ત્રીજું, ધનમાં પહેલું અને ત્રીજું ચરણ યાદ રહેશે, ઋણમાં બીજો ને ચોથું ચરણ યાદ રહેશે, યાદ રહેશે ને. કારણ શું છે કે ઋણમાં આમ આવે છે ને, વિદ્યુત ક્ષેત્ર રેખા અંદર આવે, અહીંયા અંદર જ આવતી હશે ને વિદ્યુત ક્ષેત્ર રેખાની દિશા, અહીંયા કે અંદર એટલે ઋણ હોય. આમ આવે એટલે કેવું હોય? ઋણ. ઋણ હોય એટલે નીચે. બીજું કે અંતર સાથે એમાં શું થાય? ઘટાડો થાય. તો શરૂઆતમાં નજીક છે અને અંતર સાથે એમાં ઘટાડો થાય, એ જ રીતે અહીંયા વધુ છે અને અંતર સાથે એમાં ઘટાડો થાય. બસ આ જ પ્રમાણે તમારે પોઝિટિવ માટે પણ એ જ છે અને નેગેટિવ માટે પણ એ જ છે. તો આ ગ્રાફમાં ખ્યાલ આવ્યો? પોઝિટિવ નેગેટિવ ગ્રાફમાં ખ્યાલ આવશે તો બીજા બધા ગ્રાફ આવડી જશે. કન્સેપ્ટ ક્લિયર થયો તમારો? બોલો યસ ઓર નો. તો આ તો એક વિદ્યુતભાર હોય, પછી તમારા મગજમાં એવું થાય બંને સમાન ધન વિદ્યુતભાર હોય તો, બંને સમાન ધન વિદ્યુતભાર હોય તો, ચલો બંને સમાન ધન વિદ્યુતભાર લઈએ, બે સમાન ધન વિદ્યુતભારો, એક આ પ્રમાણે લઈએ પોઝિટિવ, બીજો પણ આ પ્રમાણે લઈએ પોઝિટિવ, સમાન હો, સમાન લઈએ. એક લાઈન બનાવી દઈએ કારણ કે આપણે લાઈન જોઈનિંગ બનાવવી પડશે. બંનેમાંથી પસાર થતી રેખા આ થોડો આગો પાછો છે એને ઠેકાણે લાવી દઈએ. જો બંને સમાન વિદ્યુતભાર, પહેલા બંને પ્લસ લઈ લઈએ, ચલો બંને પ્લસ લઈ લઈએ. તો આ પ્લસ ક્યુ છે, આ પણ પ્લસ ક્યુ છે, બંને પ્લસ ક્યુ છે. પ્લસ ક્યુ માટે તમે જાણો છો, મેં પહેલા જ કહ્યું છે કે સમાન વીજભાર હોય તો વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શૂન્ય ક્યાં હોય? મધ્યબિંદુ. વેરી ગુડ, વેરી ગુડ. પહેલો જ મગજમાં પ્રશ્ન આવી જવો જોઈએ કે સમાન વીજભાર હોય તો બંનેનું જે સેન્ટર છે ત્યાં વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય. વાત કરી હતી ને હમણાં મેં કરી હતી ને, તો આનું સેન્ટર ધારો કે આ છે એમ, આ જગ્યા ઈ ઝીરો છે એવું માની લેવાનું, માની લઈશું બરાબર. હવે એ કહો કે ધન વીજભાર વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર હતું એ કયા કયા ચરણમાં આપણે લખ્યું હતું? પહેલા અને ત્રીજા. તો ચલો આના માટે, આના માટે પહેલો ગ્રાફ કેવી રીતે આવે? આ રીતે આવે, આવે કે ના આવે? બરાબર, આમ આવે કે ના આવે? આવે ને. અને આના માટે ગ્રાફ કેવો આવે? આવે, આવશે. ઓકે, આના માટે પણ ગ્રાફ કેવો આવશે? આવો આવશે. અને આના માટે ગ્રાફ કેવો આવે? પણ આ ગ્રાફને તમારે શું કરવાનું? અહીંયાથી આમ ઝીરોમાં થઈને લેવાનું. થોડો વ્યવસ્થિત બનાવ્યો આપણે. જો આ ગ્રાફને એક સાથે બનાવું છું એટલે તમને મગજમાં બેસી જશે
અહીંયાથી આવે છે આવે છે આવે છે આવે છે ને આ બિંદુ જીરો થાય છે થાય છે થાય છે થાય છે થાય છે આમ થઈ ગયું થઈ ગયો આ પોઝિટિવ માટે પહેલું ત્રીજું ચરણ શૂન્ય વચ્ચે પછી અહીંયા આમ જાય છે તો અહીંયા બંનેની સંયુક્ત અસર હેઠળ યાદ છે ને આપણે બંનેના પોઝિટિવ પોઝિટિવ ચાર્જ લીધા હતા તો મધ્ય બિંદુએ ઈ બરાબર જીરો લીધું હતું યાદ છે ને તો એ જ પ્રમાણે મધ્ય બિંદુ ઈ બરાબર જીરો છે પછી આ તરફ જાય તો આ ચાર્જની અસર વધતી જાય આ તરફ જાય તો આ ચાર્જની અસર વધતી જાય તો આ આપણને અને આ બહારની તરફ આપણે શૂન્ય લઈ શકતા નથી મેં વાત કરી હતી કે બહારની તરફ કોઈ શૂન્ય હોય નહીં સમાન વિજભરમાં ક્યાં હોય બંનેમાં વચ્ચે સમાન હોય તો મધ્ય બિંદુ અને અસમાન હોય તો નાના વિજભાર તરફ અસમાન હોય તો નાના વિજભાર તરફ ઓકે ખ્યાલ આવ્યો ગ્રાફને આ ગ્રાફમાં ખ્યાલ આવી ગયો ઓકે પરફેક્ટ ખ્યાલ આવી ગયો હવે બંને અસમાન વિજભાર હોય તો અસમાન વિજભાર લઈ લઈએ ભાઈ આમાં કંઈ વધારે સમજવાની મને લાગતું નથી જરૂર હોય કોઈ જરૂર ખરી બોલો બરાબર આમાં નોંધ કરવું હોય તો આપણે કરી લઈએ આમ નોંધ કરવું હોય આમાં તો કરી લઈએ કે અહીંયા ઈ કેવો છે નેગેટિવ છે કારણ કે નીચે છે અહીંયા ઈ કેવો છે પોઝિટિવ એટલે ક્યાં છે ઉપર છે અહીંયા ઈ કેવો છે પોઝિટિવ અને અહીંયા ઈ કેવો છે નેગેટિવ અને અહીંયા ઈ કેવો છે ઝીરો બસ નોંધ ખબર પડી ગઈ નોંધ અહીંયા ઈ પોઝિટિવ છે એટલે અહીંયા ગ્રાફ છે ઈ નેગેટિવ છે નીચે ગ્રાફ છે ઈ પોઝિટિવ છે અહીંયા ગ્રાફ છે ઈ ઝીરો છે એટલે એ આમ થઈને જાય છે અહીંયા ઈ નેગેટિવ છે એટલે નીચે ગ્રાફ છે ઓકે તો આ પ્રમાણે આપણે સમજાવી શકીએ ગ્રાફ સમજશો ને એટલે આવા ગ્રાફના દાખલા આવશે ને એટલે તમને ફાવશે આવડશે 100% ગણી શકશો તમે બરાબર જો હવે હું અહીંયા પણ લઈ લઉં પ્લસ વી એટલે ધન પોઝિટિવ ધન નેગેટિવ એટલે ઋણ હા એટલે હવે આખું નથી લખતા આપણે ઇંગ્લિશ મીડિયમમાં લખીએ ને ત્યારે આખું ના લખીએ નેગેટિવ ઓકે તો આ જે નેગેટિવ છે ને એને આ રીતે લખી દઈએ ઓકે પોઝિટિવ તો પોઝિટિવ છે ને એને પોઝિટિવ કરી દઈએ ઓકે ખ્યાલ આવ્યો ભૂમિ ઓકે એક પોઝિટિવ અને એક નેગેટિવ ચાર્જ હવે બે અસમાન વિજભારો છે અસમાન વિજભારો માટે શું કરશું સમજો હવે અસમાન વિજભાર એટલે એકને પોઝિટિવ લઈ લઈએ પ્લસ ક્યુ ને એકને નેગેટિવ લઈ લઈએ માઇનસ ક્યુ ચાલે ને ચલો પોઝિટિવ ચાર્જ માટે પહેલા અને ત્રીજા ચરણમાં યાદ છે નેગેટિવ ચાર્જ માટે આ પોઝિટિવ ચાર્જ માટે યાદ રાખ નેગેટિવ ચાર્જ માટે બીજા અને ચોથા ચરણમાં બરાબર હવે એ મને કહો કે અસમાન વિજભારોની વચ્ચે કદી શૂન્ય મળે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય મળે ક્યારેય ના મળે બતાવું કે ખબર છે હમણાં દાખલો ગણે તમ ખબર છે હમણાં જ સમજાયું તમે વિરોધ ચિહ્નવાળા હતા હા વિરોધ ચિહ્નવાળા હતા અહીંયા લીધું હતું આપણે હજુ એક બેક લઈએ જો વિરોધ ચિહ્નવાળા હતા વચ્ચે ચોકડું માર્યું હતું અને બે બાજુ રાઈટ કર્યા હતા ને બરાબર તો વચ્ચે ચોકડું માર્યું હતું તો અહીંયા પણ એ જ વાત આપણે સમજાવવાની છે કે જો શૂન્ય ઉપર જશે તો અહીંયા આમ જશે ને તો શૂન્ય મળશે આમ જશે તો ક્યારેક શૂન્ય મળશે આમ જતા જતા ક્યારેક શૂન્ય મળશે આમ જતા ક્યારેક શૂન્ય મળશે પણ વચ્ચે ક્યારે શૂન્ય નહીં મળે તો અહીંયા આગળ એમ વિદ્યુત મધ્ય બિંદુ આવું વિદ્યુત ક્ષેત્ર હોય તો અહીંયા શું લખી શકાય ઇઝ ઇક્વલ્સ ટુ નેગેટિવ લખાય કે નહીં અહીંયા ઇઝ ઇક્વલ ટુ શું લખાય પોઝિટિવ અહીંયા ઇઝ ઇક્વલ્સ ટુ પોઝિટિવ અહીંયા ઇઝ ઇક્વલ ટુ શું લખાય નેગેટિવ એટલે નીચે નેગેટિવ એટલે નીચે પોઝિટિવ એટલે ક્યાં હોય ઉપર ઓકે હવે બંને સમાન વીજભારો બંને જો પોઝિટિવ નેગેટિવ લઈ લીધા હવે બંને સમાન પરંતુ કેવા વીજભાર હોય
ऋण વીજ ભાગ હોય, બંને સમાન પરંતુ ઋણ વીજ ભાગ હોય. ચલો બંને સમાન પરંતુ ઋણ વીજ, હાથથી જ દોરી દો ચાલશે બરાબર. ઋણ વીજ વીજ ભાગ માઇનસ ક્યુ, એકનું એક નહીં, બધું અલગ અલગ છે, લાગે એકનું એક બાકી અલગ અલગ છે. હું એટલે જ કહું છું કે ધ્યાનથી જુઓ, એવું ના લાગે કે એકનું એક છે, બધા અલગ અલગ છે. હું સમજાવી દઈશ કેવી રીતે અલગ છે એ બી સમજાવી દઉં. બોર્ડ વર્ક આવે ને એટલે જોજો ધ્યાનથી, બધું અલગ અલગ છે. ને આ પ્રશ્નો પૂછાય ને આવડી જાય ને ત્યારે તમે કહેશો કે ના સાહેબ. જો નેગેટિવ છે, નેગેટિવમાં કયા ચરણમાં હતો? હા નેગેટિવમાં ક્યાં હતો? બીજા ચોથા. ઓકે બે નેગેટિવ છે તો મધ્યમાં કેવું હોય? બરાબર, બે નેગેટિવ હોય તો મધ્યમાં શું હોય? E બરાબર ઝીરો હોય, હોય કે ના હોય? તો અહીંયાથી આમ જશે, આમ જશે, અહીંયાથી આમ જશે. પેલામાં આમ હતું, યાદ છે ને? પેલામાં આમ થઈને આમ હતું. દેખો બે પોઝિટિવ હતા, બે પોઝિટિવ હતા તો આમ હતું, હતું કે નહીં? તો નેગેટિવ છે તો કેવી રીતે હશે? આમ હશે, છે ને? વીજભાર હોય તો ચલો બંને અસમાન વીજભાર હોય, બંને અસમાન વીજભારો સમજો. એકને પ્લસ ફોર ક્યુ લખો, સમજો સમજો, મૂલ્ય અસમાન છે. હવે તમને ગ્રાફ દોરવાનું આમ કે, ચલો ગ્રાફ દોરવાનું આમ કે, તમને પ્લસ ક્યુ અને પ્લસ ફોર ક્યુ વીજભાર માટે, પ્લસ ક્યુ અને પ્લસ ફોર ક્યુ વીજભાર માટે ઈ વર્સસ એક્સનો આલેખ, ખાલી જગ્યા પછી ચાર આલેખ દોરેલા હોય બરાબર. આપણને આલેખ ખબર હોવી જોઈએ, વીજભાર બનાવી દઈએ ફટાફટ એટલે આપણને ખબર પડી જાય. એક વીજભાર, બીજો વીજભાર, જો આ પ્લસ ક્યુ છે, આ પ્લસ ફોર ક્યુ છે. ચલો આપણે એટલું જાણીએ છીએ કે ફોર ક્યુ વીજભાર મોટો છે એટલે એની અસર વધારે હશે. બીજો, સમાન વીજભાર હોય તો વચ્ચે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય, રાઈટ ઓર રોંગ? રાઈટ, બરાબર. હવે બીજો, કઈ બાજુ વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય તો નાના વીજભારની નજીક, બેલેન્સ કરવા માટે નાના વીજભારની નજીક. તો એક્ઝેક્ટ ઝીરો સેન્ટરમાં નહીં લેવાનું, સેન્ટરમાં સેન્ટરના બદલે ક્યાં લેવાનું? થોડુંક આ તરફ ઝીરો લેવાનું. ઓકે, હવે પ્લસ વીજભાર વડે પહેલું ત્રીજું ચરણ કયું? પ્લસ વીજભાર વડે પહેલું ને ત્રીજું, તો આમ અને આમ, રાઈટ. પ્લસ વીજભાર વડે પહેલું ને ત્રીજું ચરણ, પણ અહીંયા શૂન્ય અહીંયાથી સ્ટાર્ટ થાય અને આમ થાય. તો ઈ બિંદુ ક્યાં હોય? નાના વીજભારની નજીક. ઝીરો બિંદુ ક્યાં હોય? નાના વીજભારની નજીક. સમાન હતા તો બિલકુલ વચ્ચે હતું, હતું કે નહીં? હતું ને. અને અસમાન છે તો નાનાની નજીક લેવાનું. કોની નજીક લેશો? નાના વીજભારની નજીક, નાના વીજભારની નજીક. ઓકે, બાકી આ પ્રમાણે અહીંયા એજ ઇઝ ઇક્વલ્સ ટુ નેગેટિવ, ઇઝ ઇક્વલ્સ ટુ પોઝિટિવ, ઇઝ ઇક્વલ્સ ટુ નેગેટિવ ને ઇઝ ઇક્વલ્સ ટુ પોઝિટિવ. ચલો ફાસ્ટમાં લઈ લઈએ એક, આ ફાઈવ ક્યુ છે અને આ દસ ક્યુ છે, બંને પોઝિટિવ છે. બોલો વિદ્યુત ક્ષેત્ર કોની નજીક ઝીરો હશે? પહેલા મને બતાવો, ઝીરો બિંદુ ક્યાં હશે? ફાઈવ ક્યુની, અહીંયા અહીંયા હું ઝીરો લઈ લઉં બરાબર, ફાઈવ ક્યુની નજીક ઝીરો લઈ લઉં. હા, ને પહેલું ત્રીજું ચરણ, પહેલું ત્રીજું ચરણ એટલે આમ આવશે બરાબર, ને આમ આવશે, આમ આવશે અને આર્ય આમ કઈ નામ આવશે, રાઈટ? રાઈટ કે નહીં? અને નેગેટિવ, નેગેટિવ હોત તો આ તરફ, હા ઉપરવાળાને જો યાદ રહેશે. ઓકે, હવે બીજી વાત આપ કહું તમને, કેટલી વાર છે મેડમ બોલજો, કેટલી મિનિટની વાર છે? એક મિનિટની વાર છે. આપણે જે ડીપીપી આપેલું છે ને એમાં વિદ્યુત ક્ષેત્ર આધારિત દાખલા ગણજો, જે મેં તમને આપેલું છે ને પેમ્પલેટ,
એમાં વિદ્યુત ક્ષેત્ર આધારિત દાખલા ગણજો. આવતીકાલે હજુ વધારે વિદ્યુત ક્ષેત્રનો કન્સેપ્ટ લેવાનો છે. ઓકે, ટિલ ધેન બાય. આનું બોર્ડ વર્ક મોકલું છું તમને.